करुणा माखू तराल बोजावी कृष्णाबाई मित्रों ओ बनासकांठा ना आदिजाति बनासकांठा ना प्रमुख छु अने आपणी समाज नु गमे त्यां खोटू थतुं होय त्यां मित्रों उत्साहित थवा तैयार छु बलिदान आपवा माटे तैयार छु। मित्रों मारी एक ज वात हवे पछीनी मीटिंग हमणा बधाए वात करी भाईओ बगाड़े छे बहनो बगाड़े छे एवुं नथी। हवे पछीनी मीटिंग आपणो लग्न गाळो पण तैयार छे आवी रह्यो छे समय ओछो छे हवे पछीनी मीटिंग आपणा कर्मचारी युवानो अमने आपणी दीकरीओ अने माताओ अने भाईओ माकड़ी छे जाणी अंदर अथवा माणेकनाथ गमे त्यां जमणवाड़ा साथे 5 થી 10 હજાર ની મીટિંગ મારા શિરે છે મિત્રો પણ આપણો સમાજ એક થાય છે આપણા સમાજને એક કરવો એ જ મારું જે છે મિત્રો અને એક થોડો વિચાર સિર્ફ 5 મિનિટ લઉં છું કારણ કે તમે ઊભા થઈ ગયા છો એટલે મજા આવે નહીં મિત્રો બોલવું ઘણું હતું પણ સમય બધા રક્તાઓ બહુ હતા એટલે આપને કહું મિત્રો ઉદાભાઈ વચમો એ પણ બોલી ગયા કે આપણે રાજકીય લેવલમાં પણ પાછળ છે એમને મુદ્દો લીધા મિત્ર હું કહું છું સત્યને ઓળખતા નથી અસત્ય ક્યાંથી પૈસા લાવીને ક્યાં કરે છે શું કરે છે તમારે સમાજ આપણી સમાજને ક્યાં લઈ જઈ રહ્યો છે મિત્રો એટલે હું કહેવા માંગુ છું યુવાનો જાગો જાગો અમારી સાથે છીએ અને તમારી જે જરૂર પડે એની સાથે અમે છીએ જે ખર્ચની જરૂર પડે એ કરવા માટે તૈયાર છીએ મિત્રો અમારી સાથે છીએ અને એનો એક ઓળખવાની જરૂર છે આપણું આદિજાતિનું બજેટ મિત્રો 10 હજાર કરોડ 10 લાખ કઈ સાલનું બજેટ બોલું છું મિત્રો આદિજાતિનું બજેટ ગુજરાત રાજ્યનું 10 હજાર કરોડ 10 લાખ રૂપિયા છે મિત્રો અને અન્ય સમાજ અન્યમાં આપણું બજેટ અન્ય એટલે કહેવાનો મતલબ આપણા રૂપિયા આટલા બધા છે મિત્રો પણ અમે જે જ્યાં આગળ ટ્રાઇબલ નથી લો ટ્રાઇબલ છે આપણા પૈસા સારી સારી સિટીમાં જાય છે એ આપણે એની પરિસ્થિતિમાં છીએ મિત્રો કેમ કે આપણે ભણેલા નથી આપણે જાણકાર નથી એને પૈસાને આપણે મેળવી શકતા નથી આપણે રાજકીયમાં નબળા છીએ ભણવામાં પણ નબળા છીએ હમણાં કીધું ના સાહેબે કે તમને કોઈ ભરમાવે છે એવી ભાષામાં વાત કરી આપણી આદિવાસી ભાષા હું બી આદિવાસી દીકરો છું મિત્રો હું વાત કરું જો આપણી સમાજ એક થઈ જાય તો કોઈની લેણ દેણ નથી મિત્રો આ લોકો કઈ કરી શકે તમારી સમાજ આપણી સમાજ સાથે ટકર ટકર ડોળા કાઢીને જોઈ રહ્યા છે કે આ લોકો એક ના થાય એટલે આમાં એક મિત્રો સમજવા જેવું છે વિશ્વામિત્રનું પાત્ર ભજવાય છે આ સમાજમાંથી ઘણા લોકોને ગેરમાર્ગે દોરી અને આદિવાસી સમાજને ટુકડા ટુકડા બનાવી નાખે છે અને રાજ કરવું એનો ધર્મ છે મિત્રો મેજોરિટી આપણી છે મિત્રો દાદા તાલુકાની અંદર આદિવાસી વર્ગ વધારે છે મિત્રો કેતા મારું લોહી ખૂન ગણે છે ક્યાં છે તમારો માણસ ક્યાં છે તમારો ધારાસભ્ય ક્યાં છે તમારો પ્રમુખ વેચાવાનું રાત્રે આ બંધ કરો મિત્રો અને સમાજ એક થઈ જાઓ એક થઈ જાઓ તમને માણેકનાથનો લાડવા ખવડાવવાના છે પણ 10 થી 15 હજાર પબ્લિક આવવી જોઈએ એક રૂપિયા નથી લેવાનો મિત્રો તમારી જોડે પણ એક થાવ યુવા સંગઠનને તમામમાં એમને જે ખર્ચ થશે અને જે સાધન જોઈએ છે એ આપણે આપવા માટે તૈયાર છે મિત્રો ખેતીની આવક છે બીજી કોઈ આવક નથી હું આપને વાત કરું પહેલા હું નાની મોટી નોકરી પણ કરતો હતો એને નેવે ચડાવી એને ભરાઈએ એના ચોપડા પણ બાળી ગુજા મિત્રો સમાજની સેવા માટે આકુભાઈ જેવા એ મામલતદાર જેવા આ તમામે આટલો મહાનુભાવો છે આ બધા તૈયાર છે મિત્રો પણ અમે પણ તૈયાર છીએ ખેતી વાળા છીએ જે મજૂરી કરીએ એનો સમાજ માટે વર્ષે 1 લાખ રૂપિયા જશે તો અમે આપવા તૈયાર છીએ આપણી દીકરીઓની વાતો થઈ આપણી દીકરીઓ અમને શાંતા બેને એમની ભાષામાં વાત કરી સરળ ચોખ્ખી ભાષામાં 10 વર્ષ પછી તમારી દીકરીઓની શું દશા આવે છે જો દેખો તમે તમને એમ લાગે છે કે અમે પટેલને આલી છે આ કોમને આલી છે 10 વર્ષ તો પછી તમારી દીકરીને કોઈ રાખે નહીં ને ઘરે આવશે મિત્રો સમાજ એ સમાજ એક થઈ જાઓ યુવાનો પીડું ઝડપી લો અને હવે
જે અમારા જેવા પાસેથી તમે જાગી જાઓ અને મારી બહેન યુવા પેઢી જાગી જાઓ અને તમારી સાથે છીએ મિત્ર. વાત તો કરવાની હતી પણ મને છે મહાન જોઈએ કે 5-10 લાખ ની પબ્લિક, 5000 સુધીની પબ્લિક તો વાત કરવાનું બી છે. સાથી ગજગજી ગઈ છે, સમાજના કુરિવાજો છે, શું કરવાનું તમે કયા શું કરશે. હું પાતમને ફો બનાવી આજે રાજાના ને કાલે ભરતારના કપડા પહેરી સમાજને વેચવા માટે તૈયાર નથી મિત્રો. હમણાં બેને વાત કરી, હમણાં બેને વાત કરી અને આવા બી માણસો ને ઓળખો તમે અને આવાને ગાડ પર ડંડા મારીને બહાર કાઢો. ગમે તે કાસ્ટના લોકો જે છે આપણું બજેટ આપણા રૂપિયા બહાર સિટીમાં વપરાય છે અને આપણે છીએ ત્યાંના જ છીએ. કારણ કે આપણી પાસે કોઈ નેતા નથી, આપણી પાસે કોઈ કર્મચારી છે પણ એને સહકાર નથી આપ. શું અમને તો 50000 કે લાખ રૂપિયા પગાર છે, એમના છોકરા દિવાળા છે, એમને શું પડી છે. સમાજ માટે પડ્યા છે મિત્રો, સમાજ માટે અમે શહીદ થઈ જવા તૈયાર છીએ. બોલો તમે એક થતા હો તો મિત્રો. બસ મિત્રો, હલકા જે મિટિંગ આ યુવા સંગઠન જયારે નક્કી કરે ને ટૂંક સમયની અંદર એમને મારે પૂરો ટેકો છે અને મિટિંગની તારીખ માર્કની સેન્ટરની અંદર અથવા માણેકનાથ દાદા આપણા વડીલો કહેતા હવા હો ટૂંકોનો ધણી મોણકનાથ દાદો એમ કે આજે પણ આપણે પૂજા કરીએ છીએ. તમને ઘીના લાડવા ખવડાવવા છે બોલો અને શાંતિથી મિટિંગ લેવાની છે. 25 બહેનો અને 25 ભાઈઓ આની 51 ની કે 50 ની કમિટી બનાવો અને આપણી નાત જાત અને ત્યાં દીકરી વેચાય છે, ત્યાં લોકાવસારામાં શું થાય છે, ક્યાં પેલો માણસ આ મરી ગયો, એક્સિડન્ટ થી મરી ગયો, શું થયું, પાણીમાં ડૂબી મરી ગયો, 3-3 દિન સુધી આપણી લાશો રસ્તામાં રચડે છે. મિત્રો આ કોઈ આદિવાસી ની કઈ આપણી આપણો સમાજને આપણે દૂર કરી રહ્યા છે. તમને ખબર હોય તો આદિવાસી લોકોનું રાજ તો આપણું હતું મિત્રો, આપણો ઇતિહાસ ખોવાઈ ગયો છે. તમે યાદ કરો, તમે યાદ કરો કે જે આપણું આપણું કોણ છીએ મિત્રો. વડીલોને કઈક જો આપણો શાંતાબેને વાત કરી એમ મારામાં કઈક ભૂલ આવી હોય વધારે પડતું બોલાઈ ગયો તો અને હાથ જોડી બીજું માથું નમાવી હું પ્રણામ કરું છું. હસ્તુ ભારત માતા કી જય.